थक खजूर। रोको। वही गोवा की सरजमी पे हमारा स्वागत है। वही रसूल वल्लाह विचारु छु के हीरा गोवा नु मुकी अने भारत मा सेट थी जाव तो जनाब बहुत ही नेक आईडिया है। हीरा आके हम जानू नहीं मारू बेटू। ए भाई तू हीरा गयो वही चुप कर। ओए हमको गोवा घुमाने कौन लाती? मैं लाती। उलाती उलाती उला ए दोहो तो हाथवा दो हाथवा दो। चुप करो चुप चुप। ये लो सोने की असर भी। वल्ला वल्ला सूरज जाके फंटी छोड़ा लेना। जा चलो गोवा घूमती। ओए वल्ला वल्ला ये क्या होती? शेख साहब ये रियल इंसान है। रियल इंसान है। ये आदमी है। वल्ला कैसा टैलेंट है। कसम है तुझे पैदा करने वाली तेरी माँ को। वल्ला अरे शेख साहब ऐसे तो हम भी कर सकते हैं। अरे ये नायाब नमूना है भारत का। या ये है भारत का असली टैलेंट। इसको हम 50 लाख देंगे। अरे शेख साहब शेख साहब ये सब मैं भी कर सकता हूँ। शेख साहब दिखाओ करके। अयो ये तो चांट गया सिर देखे देखो। निकल लो। टैलेंट की कदर करो तुम। भाई अमे तारी ये बात छी ले खा। थैंक यू पछी करजे ले रसूल। आ कैडबरी अमे तारी एम गामे गामे भीख मांगी जी वाला। અમારા બાપ દાદાના ખાનદાનમાં મેં કોઈ દી હોનાની અસરફી નથી ભેળી। આ કેડબરી આવે ઓલી દુબઈમાં મળે વાલા। તું તારું રળી ખા અમે એક નાનકડો ગાળિયો કરતા આવ્યો। જય માતાજી। ઓય તુમારા ઓર હમારા દરિયા કા કલર સેમ ટુ સેમ હે મારા બાપ ના હમ। એટલે શેખ સાહેબ તમારા દરિયાનું પાણી અમારી જેમ ખારું છે? થોડુંક રેડબુલ જેવું લાગે। ઓહો રેડબુલ આપણે તો ડોલે ડોલે ઉલાળી લેવો રેડબુલ હોય તો। ઓય રસુલ બોલે બુસ ખલી પાસે અમને બહોત પૈસે કમાય બહોત પૈસે। હવે હું વિચારું છું કે આપણી હારે આ બે જે ચાચા જાન આવ્યા છે એમાંથી કોઈ એક બુઢ્ઢાને કી નહીં એક બુઢ્ઢે કો હું બુર્જ ખલીફા આપી દઉં અને રિટાયર્ડ થઈ જાઉં। હું કેવું? બહુ દિનનેક આઈડિયા જનાબ। બેચારા ડોહાઉ કમાયા રાખે બુર્જ ખલીફામાંથી ચલતી। આ બુર્જ ખલીફા જો મારા હાથમાં આવી જાય ને તો મારો બેડો પાર થઈ જાય। બુર્જ ખલીફા આવવા દઉં ને મારા બાપના હામ। વાલા બે બે ખટારા મંગાવી જો। ખટારા કેમ કેમ ખટારા ભાઈ? મેં સાંભળ્યું છે તમારા બેમાંથી એકને બુર્જ ખલીફો મળવાનો છે એટલે નીચે બારીએ રોકડા ઉઘરાવા કોણ બેસે નક્કી કરી લો। એ હું બેહે હું બેહે અરે હું બેહે એ દોહા એને વાગર દે। એ એક મિનિટ હજી પૈસા આવ્યા નથી પેલા રેડે રેડ છે લુખેશ તંબે નક્કી કરી લો જે કરવાનું હોય બરાબર। ખાતરદાર સે ખુશ છે। યે લો સોને કા બિસ્કુટ તુમ્હારી અમ્મા કે લિયે સોને કા માદડિયા કર લેના। ઓય સાહેબ ફોનુ મત દો મેં પૈસા લઈ દઉં। અરે હું દઈ દઉં છું પૈસા આલ્યો પૈસા એટલે એ ડોહા તું છાનું મનો એ ડાયો આપી દઉં સાહેબ હું આપી દઉં ડોહા તું છાનું મનો રે ને છાતો ઓય ચૂપ કરો કાગડા ઓય હમ ચાહતે કે તુમ દોનો બાત બાત કે મર જાઓ। યે લો તુમ સોને કા બિસ્કુટ અમ્મા કે લિયે સોને કા માદડિયા બના લેના। ઓય તુમ દોનો બાધો દાદા લઈ દે છે આ કાનો હતો હાલો। હા પ્રવીણા ગોવા આવ્યો છું કાજુ લેવા લિસ્ટ લખાવો મેડ ફટાફટ। હા 1 કિલો મોહમ્મદ ના 1 કિલો બાપભાઈ ના 1 કિલો તોફિક ના
એક કિલો તરુણ ના, એક કિલો નજમા ના અને એક કિલો નૈના ના, ટોટલ 6 કિલો છે એમ ને? હા વાલા, 6 કિલો કાજુ પેક કરી નાખો. ઓય અમારે પરિવાર વાલે તુમકો દુઆ દેતી. ઓય ચેપ કરો હડકાયા કુતરા. તું દે પૈસે, પૈસે તું દો. રાખી મૂકજો, નગર પછી જો ઓગળી ગયું ને તો પાછા મને નહીં કેતા કે 24 કેરેટ માંથી 18 કેરેટ થઈ ગયું ને બહાર નીકળ્યું રોઝ ગોલ્ડ. સમજી ગયા? કરું હું ચંદી પડવા તક સબ સોના ફ્રીજ મેં રખતી એ ચલતી. હાલો બાધમાં ડોહા. હાલો મનુની જેઠાણી ની દીકરી આટું, આ આશિયા ની દીકરી આટું અને આ ટમી ની દીકરી આટું. થઈ ગયું દિવાળી નું. ઓય યલો જનાબ, વાલા ફોનો મત દે દો, પૈસા મેં આલી દઉં. પૈસા તો હું સુનો, તુમ ગોવા મેં હો, યે ના ભૂલે તુમ લોગ. તુમ દોનો પકડાઈએ, તુમ દોનો કે દોનો પૈસા હમારી જેબ મેં ડાલતી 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 હમારી જેબ મેં ડાલતી. લહોર લાખો લાખ વાત ચલતી. દિવાળી તક એક બાત કા ધ્યાન રખીએ, સોના ચંદી પડવા તક ફ્રીજ મેં રહેના ચાહીએ, વરના રોડ ગોળ હો જાયેગા. રોડ ગોળ? હા રોડ ગોળ હો જાયેગા. ક્યાં રોડ ગોળ? રોડ ગોળ એટલે એ રોઝ ગોલ્ડ કહે છે. આ રોઝ ગોલ્ડ ચલતી. સોના ખતમ હો રહા હૈ કૃપયા, હમે દો ટ્રક સોના ભિજવાઈએ તુરંત. ફોન માં વાયર તો નથી? તમારા મોબાઈલ માં વાયર છે? નહીં હે. તો તમારો ડોહો દુબઈ થી અહીંયા ઇન્ડિયા કેવડો વાયર નો ખર્ચો થાય ખબર પડે કે નહીં? જરા સમજાઈએ. વિકા દાદા નો ખબર પડે તો શાંતિ રાખો નહીં તમે. ભાઈ સાહેબ ગલતી હો ગઈ. અરે ગલતી ની ક્યા દેતે હો તુમ, ઇતના દુબઈ છે લંબા વાયર કોણ ખીચેગા? કેટલા ના ડોકા કપાઈ જાય આમાં? કેટલા પ્લેન ભેરવાઈ જાય એનો તમને અંદાજો છે? સોરી સાહેબ. ક્યાં સોરી? ગલતી હો ગઈ. આવા જ નહીં શેખ સાહેબ. ચલતી એલા, પણ આપણે દાંત કેમ કાઢતા હતા? કોને ખબર. આ લે લે, તડકો બહુ લાગતો હે. ઓ હા તડકો તો લાગે. એલા હાથળ બાકા શીકડું શીકડું, આ ગાંગડા હે ના બામ તો હું લગાડતો નથી, આ ચોકલેટ ના ગાંગડા લાગે. એલા આ છે હું, શીકડું શીકડું શરીર થઈ ગયું, ગજવો શીકડો થઈ ગયો, આ હોના નો ગોટો થઈ ગયો. પર્યા જોતો ખરો તારે છો કે નહીં? બાપ રે, ચોકલેટ હોના ની જગ્યાએ તે અમને ચોકલેટ પધરાવી ની અમારા ગાડિયા કરવા નીકળે સાલા હરામી. એની માસી નો ટક્કર. તે અમારું શરીર શીકડું કરી દીધું, અમારા હાથળ શીકડા કરી દીધા, અમારો પૂલો શીકડો કરી દીધો, તને લમઠારે પાર છે. હલો જમીની વેચ. રુક જાઓ રુક જાઓ. શેખ સાહેબ કે કહી છે, એક મિનિટ. બડે અદબ સે, એક મિનિટ. હજી મારી પાસે થોડુંક હોનું વધ્યું છે, એના તમે પાટલા કરાવી લેજો હોનાના.
રસેલ બોલે ગોવા માં ગરમી છે બહુ અને મુશ્કેલ ગરમીમાં શૂટિંગ કરીએ છે બહુ यहाँ पे आप देख सकते हो, मैं आपको बताना चाहूंगा कुछ, ये देखो जितने भी गुजराती लोग आते हैं तो वो क्या मडगांव है, कलंगूट बीच है या फिर बागा बीच है, वहीं पे जाते हैं। पर जेटला गुजराती हो तुम्हारे खरु गोवा जो है तो आ जगह पर आवजो, सरस जगह है और नाम भूली गयो, एग्जैक्ट आ जगह हूँ छे, मैं तो शूटिंग करवाया था। गोवा बहु मोटू छे ने बहु फरवा लायक छे ना, अहीं जो है हां बेली ने પાછળ મિરર છે, પાછળ એટલે કેમેરો મિરર માં દેખાય ને એટલે કાજુથી ઢાંકી હશે, આ મિરર છે એટલે એના માટે ઢાંકવું પડશે, આ પોર્શન ની જરૂર નથી, મેન તો અમે અહીંયા શૂટિંગ કરવાના છીએ એટલે આ ઢાંકી દીધું છે કાજુની ગૂણુથી, ભૂંગળા લાગે એમ આવે હું તો હોનાનો ગોટો તારે આ ગોટો તો હોનાનો ગોટો મલકાવાનું નથી, એલા આ તો હોનાનો ગોટો, એલા પણ હોના, એલા પણ, એલા પણ, એવું બધું નો હોય, આમાં કિશોય શીકણો થઈ ગયો, હું છે કિશામાં એમ હોય તો અમને ઉલો બનાવે, સોરી સોરી, બાપ રે ચોકલેટ, આ વાનો આલો આર્ટિફિશિયલ લાગે, આ વાત એલા પરિયા ગોતો ખરો તું, અરે તો બહુ લોજા મારા, હાલો જ નથી કંઈ, હાલો રેડી.